Hello guys, welcome back to another video of advanced calculus. તો લાસ્ટ લેક્ચરમાં આપણે ટ્રિગ્નોમેટ્રિક ફંક્શન ઇન્ક્રીઝિંગ છે કે ડિક્રીઝિંગ એના એક્ઝામ્પલ જોયા હતા. આજના લેક્ચરમાં આપણે થોડાક અલગ ટાઈપના એક્ઝામ્પલ જોવાના છે કે જ્યાં સ્ટેશનરી પોઈન્ટ મળશે. તો એના પરથી આપણે જે એક્ઝામ્પલ છે એ આપણે સોલ્વ કરશું કે કયા ઇન્ટરવલમાં ફંક્શન ઇન્ક્રીઝિંગ છે અને કયા ઇન્ટરવલમાં ફંક્શન ડિક્રીઝિંગ છે. તો એની માટે આપણે 2 થી 3 એક્ઝામ્પલ જોવાના છીએ, પણ એ એક્ઝામ્પલ જોશું એની પહેલા આપણે રિવિઝન કરશું. રિવિઝન ઓફ ક્રિટિકલ પોઈન્ટ. એની પછી આપણે જોશું સેકન્ડ એક્ઝામ્પલ f of x is equal to x square minus 4x plus 1 અને અહીંયા છે x belongs to r given છે, આમાં ઇન્ટરવલ given નથી. આ ફર્સ્ટ એક્ઝામ્પલ છે. સેકન્ડ એક્ઝામ્પલ જોશું f of x is equal to x cube minus 6x square minus 15x plus 1 અને આમાં પણ given નથી ઇન્ટરવલ અને given છે x belongs to r. આ એક્ઝામ્પલ સોલ્વ થશે એના પરથી નેક્સ્ટ લેક્ચરમાં છે હું થોડાક એક્ઝામ્પલ કરાવીશ અને પછી આપણે આ ટોપિક છે એ કમ્પ્લીટ કરશું. તો હવે એક્ઝામ્પલ શરૂ કરું એ પહેલા જો મિત્રો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને આ વિડીયોનો કન્ટેન્ટ અને આ ચેનલનો કન્ટેન્ટ સારો લાગતો હોય તો તમે લાઈક કરો અને બેલ આઇકન પર પણ ક્લિક કરો કે જેથી તમને આવનારા નવા કન્ટેન્ટનું નોટિફિકેશન છે એ તમને ટાઈમ ટુ ટાઈમ મળતું રહે. તો શરૂ કરીએ. તો આપણે જોવાનો છે ક્રિટિકલ પોઈન્ટ. ક્રિટિકલ પોઈન્ટ એટલે શું હતું? જો એ ખ્યાલ ના હોય અને ગ્રાફિકલી તમારે ડીપમાં સમજવું હોય તો અહીંયા એ જાણવા માટે તમે આઈ બટન પર ક્લિક કરી તે વિડીયો જોઈ શકો છો. હું અહીંયા બેઝિકમાં રફમાં આઈડિયા આપી દઉં છું કે ક્રિટિકલ પોઈન્ટ કઈ રીતે મળશે. તો ક્રિટિકલ પોઈન્ટ માટે પહેલા હું એક ગ્રાફ ડ્રો કરું છું. તો મિત્રો આ છે sin x નો ગ્રાફ. આ પોઈન્ટ છે 0 અને આ છે પાઈ અને જે પોઈન્ટ આગળ મેક્સિમમ વેલ્યુ થાય છે એ પોઈન્ટ છે અહીંયા π/2 એટલે કે π/2 આગળ વેલ્યુ કેવી થશે 1 થશે. બરાબર. હવે જો આ જે આપણે અગાઉ જાણીને આવ્યા છે એનું જ રિવિઝન કરાવું છું કે ફંક્શન 0 થી π/2 માં કેવું છે ઇન્ક્રીઝિંગ છે, π/2 થી પાઈ માં કેવું છે ડિક્રીઝિંગ છે. એટલે કે જો x ની વેલ્યુ હું 0 થી π/2 લઉં તો ફંક્શન ઇન્ક્રીઝિંગ મળશે. x ની વેલ્યુ જો હું π/2 થી પાઈ લઉં તો ફંક્શન ડિક્રીઝિંગ મળશે. પણ π/2 આગળ શું થશે? જો હું π/2 ની માટે વાત કરું તો આ પોઈન્ટ આગળ જ્યારે હું ટેન્જન્ટ ડ્રો કરું છું તો ઈ ટેન્જન્ટ છે એનો એંગલ એટલે કે આલ્ફા છે એ મને 0 મળે છે વિથ રિસ્પેક્ટ ટુ x એક્સિસ. તો જો આલ્ફા ઇક્વલ ટુ 0 હોય તો tan આલ્ફા પણ 0 થશે અને tan આલ્ફા 0 થશે એનો મતલબ કે f' x ઇક્વલ ટુ 0 થશે. ક્યાં? π/2 એટલે કે ફોર ગિવન ફંક્શન f' ઓફ π/2 શું થશે 0 થશે. તો આ જે પોઈન્ટ છે એને ક્રિટિકલ પોઈન્ટ કહેવાશે કે જે પોઈન્ટ આગળ ફંક્શનનું ડેરિવેટિવ 0 થાય એ પોઈન્ટને શું કહેવાશે ક્રિટિકલ પોઈન્ટ. અને એક વસ્તુ યાદ રાખવાની, ક્રિટિકલ પોઈન્ટથી ફંક્શન એનો નેચર ચેન્જ કરશે. ફોર એક્ઝામ્પલ જો 0 થી π/2 આગળ ફંક્શન અહીંયા ઇન્ક્રીઝિંગ છે પણ જેવો ક્રિટિકલ પોઈન્ટ આગળ પહોંચે છે એટલે કે π/2 આગળ પહોંચે છે ત્યારે એની વેલ્યુ 0 થઈ ગઈ અને π/2 પછી જો હું જોઉં તો ફંક્શનનો નેચર કેવો છે ચેન્જ થઈ ગયો, ડિક્રીઝિંગ થઈ ગયું. તો ક્રિટિકલ પોઈન્ટ છે એ પોઈન્ટ આગળ તમને ફંક્શનનો નેચર છે એ ચેન્જ જોવા મળશે. અને ક્રિટિકલ પોઈન્ટ કઈ રીતે મળશે તો કે કોઈ પણ ફંક્શન માટે હું જ્યારે f' ઇક્વલ ટુ 0 મૂકું અને આ x ની વેલ્યુ હું ગોતી લઉં તો એ પોઈન્ટ છે એ શું હશે ક્રિટિકલ પોઈન્ટ જ હશે. બરોબર. ઉદાહરણ તરીકે સમજાવું sin x માટે. જો f of x બરાબર હું sin x લઉં તો f' શું થશે cos x થશે અને cos x એટલે f' ઇક્વલ ટુ 0 મૂકું તો cos ની વેલ્યુ ક્યારે 0 થશે 2k + 1 π/2 આગળ. બરોબર. તો x ની વેલ્યુ આ મળશે અને અહીંયા k બિલોંગ્સ ટુ શું આવશે z એટલે કે cos ના શૂન્યનો ગણ સેટ ઓફ ઝીરોઝ ઓફ cos x. અને આ જે કોડન્ટ છે ફર્સ્ટ કોડન્ટ છે, ફર્સ્ટ કોડન્ટ માટે અહીંયા k ઇક્વલ ટુ 0 મૂકું તો મને આન્સર શું મળશે π/2. તો x ઇક્વલ ટુ π/2 તો જો એ π/2 જ આપણો ક્રિટિકલ પોઈન્ટ છે. કઈ રીતે મળ્યો તો કે f' x ઇક્વલ ટુ શું મૂકી દીધું 0 મૂકી દીધું. હવે જે આ કોન્સેપ્ટ છે આનો યુઝ છે એ આપણે
એક્ઝામ્પલમાં કરવાનો છે અને એક્ઝામ્પલમાં કરશું એના પરથી આપણે ઇન્ક્રીઝિંગ અને ડિક્રીઝિંગ ફંક્શન જાણશું. તો ફર્સ્ટ એક્ઝામ્પલ છે f of x is equal to x square minus 4x plus 1 x belongs to r. તો આ જે છે એ આપણને પોલિનોમિયલ ગિવન છે અને આ પોલિનોમિયલ છે એ કયા ઇન્ટરવલમાં ઇન્ક્રીઝિંગ છે કયા ઇન્ટરવલમાં ડિક્રીઝિંગ છે એ આપણે જાણવાનું છે. અહીંયા આપણને ઇન્ટરવલ નથી કીધું, શું કીધું છે x belongs to r, એટલે કોઈ પણ રિયલ નંબર માટે આપણે વાત કરવાની છે. તો ઇન્ક્રીઝિંગ ડિક્રીઝિંગ માટે મારે સૌથી પહેલા શું જોશે, ફંક્શનનું ડેરિવેટિવ એટલે કે f ડેશ x. તો f ડેશ x જાણવું હોય તો આની માટે ડેરિવેટિવ કરું તો xy નું ડેરિવેટિવ શું થશે, 2x minus 4x નું ડેરિવેટિવ 4 અને 1 નું 0 એટલે કે 2x minus 4. હવે આ વેલ્યુ છે એ x ઉપર ડિપેન્ડ કરે છે, x અમુક ઇન્ટરવલમાં વધતો હશે અમુકમાં ઘટતું હશે. તો એની માટે આપણે કોની જરૂર પડશે, જે આપણે અહીંયા કોન્સેપ્ટ જોઈએ નહીં, કોની, ક્રિટિકલ પોઈન્ટની. અને ક્રિટિકલ પોઈન્ટ કઈ રીતે મળશે, f ડેશ x ઇક્વલ ટુ 0 મૂકવાથી. તો જો હું અહીંયા f ડેશ x ઇક્વલ ટુ 0 મૂકું, for f dash x equal to 0, therefore 2x minus 4 equal to 0, that implies 2x is equal to 4 and that implies x equal to 2. તો x equal to 2 છે એનો ક્રિટિકલ પોઈન્ટ છે, એટલે કે x equal to 2 પછી ફંક્શનનો નેચર ચેન્જ થશે. તો એની માટે હવે આપણને અહીંયા કઈ વસ્તુ ગિવન છે, રિયલ લાઈન ગિવન છે. આ રીતે પોઈન્ટ કયો મળ્યો, x equal to 2, આ છે માઇનસ ઇન્ફિનિટી છે, આ છે ઈ પ્લસ ઇન્ફિનિટી છે. હવે જો x ઇક્વલ ટુ 2 આગળ ફંક્શનનો નેચર ચેન્જ થાય છે એટલે કે ક્રિટિકલ પોઈન્ટ છે. તો ક્રિટિકલ પોઈન્ટ છે એની માટે આપણે ઇન્ટરવલ જોઈએ તો આપણને એક આ ઇન્ટરવલ મળશે અને એક આ ઇન્ટરવલ મળશે. તો આપણને જે ઇન્ટરવલ રિયલ લાઈન આર ગિવન હતો એના બે ભાગ મળી ગયા. કયા કયા ભાગ મળ્યા, તો માઇનસ ઇન્ફિનિટી ટુ 2 અને 2 ટુ ઇન્ફિનિટી. હવે આની માટે આપણે જોવાનું કે આ ઇન્ટરવલમાં ફંક્શન ડિક્રીઝિંગ છે કે ઇન્ક્રીઝિંગ, અને આ ઇન્ટરવલમાં ફંક્શન ઇન્ક્રીઝિંગ છે કે ડિક્રીઝિંગ. હવે એક વસ્તુ ખાસ યાદ રાખજો, જ્યારે તમે ક્રિટિકલ પોઈન્ટથી ઇન્ટરવલ મેળવશો તો એ આખા ઇન્ટરવલમાં ફંક્શનનો નેચર છે એ સેમ રહેશે, એનામાં કોઈ ચેન્જીસ આવશે નહીં. એટલે કે કોઈ પોઈન્ટ, એક પોઈન્ટ આગળ, ઉદાહરણ તરીકે આનામાંથી જો હું ઉદાહરણ તરીકે 0 પોઈન્ટ લઉં અને 0 પોઈન્ટ આગળ ફંક્શન જો ઇન્ક્રીઝિંગ હોય તો એ આખા ઇન્ટરવલમાં ફંક્શન ઇન્ક્રીઝિંગ જ હશે, કારણ કે આપણે ક્રિટિકલ પોઈન્ટથી આપણે ફંક્શનનો નેચર મેળવ્યો છે. ક્રિટિકલ પોઈન્ટથી તમે મેળવશો એટલે ક્રિટિકલ પોઈન્ટ પહેલા ફંક્શનનો નેચર સેમ હશે અને ક્રિટિકલ પોઈન્ટ પછી એનો નેચર ચેન્જ થશે. એટલે જો અહીંયા ઇન્ક્રીઝિંગ હોય 8.0 તો આખા ઇન્ટરવલમાં એનો નેચર છે એ ઇન્ક્રીઝિંગ જ હશે, અને એની પછીના ઇન્ટરવલમાં એનો નેચર ચેન્જ થાય જ, એટલે કે આ ઇન્ટરવલમાં શું થઈ જશે, ડિક્રીઝિંગ થઈ જશે. બરોબર, જો અહીંયા ઇન્ટરવલમાં ઇન્ક્રીઝિંગ હોય તો. હજી છે કે નહીં આપણે ચેક કરવાનું છે. તો આપણે આની માટે જોવાનું આવ્યું ફોર કેસ 1, x belongs to minus infinity to 2, એટલે કે જો x ની વેલ્યુ માઇનસ ઇન્ફિનિટી ટુ 2 ઇન્ટરવલની વચ્ચે હોય તો શું થાય, તો f ડેશ x ઇઝ ઇક્વલ ટુ 2x minus 4 મળે છે. હવે મેં તમને કીધું એમ કે કોઈ એક પોઈન્ટ આગળ ફંક્શનનો નેચર જે મળશે એ જ આખા ઇન્ટરવલમાં મળશે. તો આમાંથી જે વેલ્યુ ઈઝી લાગે એ લઈ લેવાની. અહીંયા કઈ વેલ્યુ આવશે, 0 ઈઝી છે, તો અહીંયા જો હું x ઇક્વલ ટુ 0 મૂકું, ફોર x ઇક્વલ ટુ 0, તો f ડેશ x ની વેલ્યુ શું મળશે, -4, અને આ શું થશે, લેસ ધેન 0. તો f ડેશ x શું મળશે, લેસ ધેન 0 મળશે. ધેરફોર f of x is decreasing in interval minus infinity to 2, અને કમ્પલસરી આની પછીનો ઇન્ટરવલ એટલે કે 2 to infinity માં ફંક્શન ઇન્ક્રીઝિંગ જ મળવું જોવે, કારણ કે ક્રિટિકલ પોઈન્ટ પછી એનો નેચર ચેન્જ કરશે. તો જોઈ લઈએ એ પણ સાથોસાથ કે કેસ નંબર 2, જો હું x ની વેલ્યુ છે કેમાં લઉં છું, 2 to infinity માં, તો f dash x is equal to 2x minus 4, કોઈ પણ વેલ્યુ લ્યો 2 ની હું આ ઇન્ટરવલ વચ્ચેની હું 3 વેલ્યુ લઉં છું, x બરાબર 3, તો અહીંયા મૂકો, તો 6 minus 4, તો 6 minus 4 એટલે 2, તો આ શું મળે છે, ગ્રેટર ધેન 0. તો ગ્રેટર ધેન 0 મળે તો therefore f dash x is greater than 0. તો આના પરથી શું થાય, f of x is increasing in interval 2 to infinity. જોયું, જો આ ઇન્ટરવલમાં કેવું હતું ફંક્શન, ડિક્રીઝિંગ, તો એની પછીના જ ઇન્ટરવલમાં ફંક્શન કેવું મળી ગયું, ઇન્ક્રીઝિંગ. આ કમ્પલસરી થશે જ, કારણ કે 2 પોઈન્ટ છે x ઇક્વલ ટુ 2 એ શું છે, ક્રિટિકલ પોઈન્ટ, અને ક્રિટિકલ પોઈન્ટથી ફંક્શનનો નેચર ચેન્જ થાય ને થાય જ છે. બરોબર, તો આ એક્ઝામ્પલ તમને સમજાઈ ગયો છે.
આની પછીનો એક્ઝામ્પલ લઈએ જે આની જેવો જ છે. એક્ઝામ્પલ નંબર 2. f of x is equal to x cube minus 6x square minus 15x plus 1 અને x belongs to શું આપીએ છે r. તો આમાં પણ આપણે ફંક્શન ઇન્ક્રીઝિંગ કે ડિક્રીઝિંગ જોવું છે તો એની માટે f dash x ગોતીએ તો f dash x equal to શું થશે 3x square minus 12x minus 15. હવે શું કરવાનું તો જો આ x ઉપર ડિપેન્ડ કરશે x ની વેલ્યુ ઘણીવાર વધશે ઘણીવાર ઘટશે તો એની માટે શું કરશું ક્રિટિકલ પોઈન્ટ માટે તો 4 f dash x equal to 0 જો ક્રિટિકલ પોઈન્ટ જોતું હોય તો એની માટે 3x square minus 12x minus 15 equal to 0 થશે. હું 3 કોમન લઈ લો તો શું વધશે x square minus 4x minus 5 equal to 0. આના ફેક્ટર પાડીએ તો ફેક્ટર શું પડશે 4 1 5 1 જા 5 તો x x 5 1 જા માઇનસ માઇનસ પ્લસ ઇક્વલ ટુ 0. તો આ જે છે એ આ પોલિનોમિયલના ફેક્ટર પડશે અને આના પરથી મળશે x ઇક્વલ ટુ 5 x ઇક્વલ ટુ -1. તો આ જે છે એ આપણને ક્રિટિકલ પોઈન્ટ મળ્યો. તો હવે એની પરથી આપણે ઇન્ટરવલ મેળવીએ કઈ રીતે મેળવશું જો આ એક r લાઈન ડ્રો કરું માઇનસ ઇન્ફિનિટી ટુ ઇન્ફિનિટી ક્યાંક અહીંયા -1 આપ્યું હશે અને અહીંયા ક્યાંક 5 આવશે તો જો આપણને 3 ઇન્ટરવલ મળ્યા એક આ ઇન્ટરવલ મળ્યો કયો માઇનસ ઇન્ફિનિટી ટુ -1 બીજો ઇન્ટરવલ એક આ મળે છે કયો 1 ટુ 5 અને ત્રીજો ઇન્ટરવલ મળ્યો 5 ટુ ઇન્ફિનિટી. આપણે આ ત્રણે માટે ચેક કરવું પડશે અને આની પહેલાથી કહી શકો કે જો આ ઇન્ક્રીઝિંગ હશે તો આ ડિક્રીઝિંગ થાય અને આ ડિક્રીઝિંગ થાય તો આ ઇન્ક્રીઝિંગ થાય શું કામ તો કે આ ક્રિટિકલ પોઈન્ટ છે એટલે નેચર ચેન્જ થશે અને જો આ ઇન્ક્રીઝિંગ નહીં હોય તો અહીંયા ડિક્રીઝિંગ આવશે તો જો આ ડિક્રીઝિંગ થાય તો આ ઇન્ક્રીઝિંગ થશે અને આ ઇન્ક્રીઝિંગ થાય તો આ ડિક્રીઝિંગ રીઝન સેમ -1 અને 5 શું છે ક્રિટિકલ પોઈન્ટ છે અને ક્રિટિકલ પોઈન્ટનો યુઝ કરીને જ આપણને ઇન્ટરવલ મળ્યા છે. તો ચેક કરી લઈએ પેલો ઇન્ટરવલ લેશું કેસ 1 x belongs to minus infinity to -1. હવે તમને f dash x શું મળ્યું તો f dash x is equal to શું મળશે 3x square minus 12x minus 15. આમાંથી 3 કોમન લઉં તો શું વધશે x square minus 4x minus 5 અને આમાંથી હજી ફેક્ટર પાડ લઉં તો આવશે x minus 5 x plus 1 જે આપણે અહીંયા ઉપર પ્રોસેસ કરી જ છે. હવે આપણે કેમાંથી વેલ્યુ લીધી છે માઇનસ ઇન્ફિનિટી થી -1 ની વચ્ચે એટલે કે નેગેટિવ માટે તો આમાંથી હું કોઈ પણ એક નંબર લઉં ઉદાહરણ તરીકે -3 લઉં છું તો x ઇક્વલ ટુ -3 લઉં ત્યારે શું થશે -3 -5 -3 + 1 તો -3 -5 એટલે -8 -3 + 1 એટલે -2 માઇનસ માઇનસ પ્લસ અને આનો આન્સર આવશે 16. એ શું થશે ગ્રેટર ધેન 0 થશે. જો આ એક પોઈન્ટ માટે ગ્રેટર ધેન 0 થયું તો આની પછીના કોઈ પણ પોઈન્ટ માટે આ ગ્રેટર ધેન થશે તમે કોઈ પણ વેલ્યુ લઈ શકો તો ધેરફોર f dash x શું મળે છે આપણને ગ્રેટર ધેન 0 મળે છે કોની માટે તો કે x belongs to minus infinity to -1 so therefore f of x is increasing in interval minus infinity to -1. હવે સેકન્ડ કેસ લઈએ કેસ 2 કેસ 2 શું આવશે x belongs to -1 to 5. હવે ડાયરેક્ટ હું f dash x ની જે વેલ્યુ મેળવી હતી એ લખું છું f dash x equal to 3 into x minus 5 x plus 1. આમાંથી કોઈ પણ વેલ્યુ લો કઈ વેલ્યુ ઈઝી રહેશે 0 તો જો એની માટે હું કેલ્ક્યુલેશન કરું તો અહીંયા આવશે 0 minus 5 0 plus 1 તો -5 into 1 તો અહીંયા થશે -5 અને આ શું થશે લેસ ધેન 0. જો અહીંયા શું આવ્યું હતું ગ્રેટર ધેન 0 અહીંયા શું આવ્યું લેસ ધેન 0 નેચર ચેન્જ થશે કારણ કે -1 છે એ ક્રિટિકલ પોઈન્ટ છે તો ધેરફોર f dash x શું આવ્યું આપણને લેસ ધેન 0 therefore f of x is decreasing in interval -1 to 5 અને કહી શકો આની પછીના ઇન્ટરવલમાં શું આવશે obviously increasing જોઈ લઈએ એ પણ કેસ 3 x belongs to 5 to infinity તો f dash x વેલ્યુ શું લઈએ 3 into x minus 5 x plus 1 ઉદાહરણ તરીકે હું લઉં છું x બરાબર 6 x બરાબર 6 લઉં તો અહીંયા આવશે 6 minus 5 6 plus 1 આ પણ પોઝિટિવ ક્વોન્ટિટી આ પણ પોઝિટિવ ક્વોન્ટિટી એટલે આવશે ગ્રેટર ધેન 0 તેના પરથી મળ્યું
f dash x greater than 0. So therefore f of x is increasing in interval 5 to infinite. બરાબર. તો આ જે છે એ ઇન્ક્રીઝિંગ અને ડિક્રીઝિંગ ના સ્ટેશનરી પોઈન્ટ રિલેટેડ એક્ઝામ્પલ હતા. નેક્સ્ટ લેક્ચરમાં આના હજી અમુક જે થોડાક એક્ઝામ્પલ બાકી છે એ જોઈ લેશું અને એ પછી આપણે નવો ટોપિક સ્ટાર્ટ કરશું કોન્કેવ અપવર્ડ્સ અને કોન્કેવ ડાઉનવર્ડ્સ. થેન્ક યુ ફોર જોઈનિંગ.